नंदू, हॉस्पिटल के सामने खड़े होकर फूफू कर रहा है। बीवी बीमार है, अंदर है। क्या हुआ भाभी को? वही औरतों वाली बीमारी। औरतों वाली बीमारी? खर्चा इतना। सिगरेट कितने की? 10 रुपए की। 10 रुपए की? और जेब में कितनी पड़ी? एक और है। मरने के लिए तेरे पास पैसे हैं, लेकिन बीवी को मौत से बचाने के लिए पैसे नहीं है। क्या बक रहा है? ये देख, मौत लिखी है इस पे, मौत। और ये सैनिटरी पैड पे जिंदगी। हंस मत। 2 सिगरेट के पैसे से भाभी को ऐसी खतरनाक बीमारी जो महावरी के वक्त गंदा कपड़ा इस्तेमाल करने से हो सकती है, उससे बचा सकता है। और सिगरेट ना पीने से अपने आप को भी खतरनाक बीमारी से बचा सकता है। यानी कि मौत के पैसे से 2 जिंदगी खरीद सकता है तू, एक अपनी और एक अपनी बीवी की। सोच, अब हंस। हीरोगिरी ये पीने में नहीं है, ये देने में है। કઠપૂતળીનો કલાકાર ભંવર અને કઠપૂતળી સાથેની એની આગવી સફર, એના સપનાની સફર. સપનાની સફર એક એવી સફર જેમાં કોઈ સીમા નથી હોતી. ના દિશાની, ના દ્રષ્ટિની, ના અનુભવોની ને ના અનુભૂતિની. સપના, રંગીન સપના, જેમાં તમે જે રંગ ભરવા માંગો તે ભરી શકો છો. એને હકીકતમાં બદલવા કે નહીં, તે તમારા પોતાના જ હાથમાં હોય છે. આવા જ સપનાને સાકાર કરવા નીકળ્યો છે ભંવર. પોતાની આગવી દુનિયા સર્જવા, પોતાના સ્વપ્નોને સાકાર કરવા. શું એની વાર્તા એક સત્ય છે કે પછી એક કલ્પના? જલ્દી ચલો, નહીં તો આગળ જવાની જગ્યા નહીં મળે. ફટાફટ. અરે થોડા આગળથી જગ્યા છે, જલ્દી. શું આ કર્માનો આ ખેલ દર વર્ષે આવે ને હું જોવા આવું? કર્માના બાપને મેં જોયા, શું સુંદર કઠપૂતળી બનાવતા. લીલાવતી બહર કટે હે. ચલ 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 જલ્દી, જલ્દી કરો, શરૂ થઈ જશે. શરૂ થઈ ગઈ.
शायद आप कुछ भूल रहे हो ड्राइवर साहब। बहुत सालों पहले आप घोड़ों की रेस देखते हैं, लेकिन उससे पहले हमेशा एक जगह पर अपना जूता पॉलिश करवाया करते थे। मैं आज से केवल पैसे नहीं उठाता। ड्राइवर साहब डायलॉग मारे छे यार यार તમે પેલા કટપુતળી વાળા ભાઈ છો નહીં? जहाँ वर्षों पहले आपने छोड़ा था, શું મસ્ત ખેલ હતો वही કાલે. सिक्का आपको देना है। મકરંદ મારે જવું પડશે યાર મોડું થઈ ગયું ખેલમાં પહોંચવાનું છે અરે એક દિવસ તો ચાલે હવે. હવે ના હવે બાપુ રાહ જોઈ રહ્યા છે અને માં મરી ગયો કાલે બાજુના ગામમાં સિનેમા જોવા આવે તો જવા દો. એ યાર. નહીં નહીં ચાલે. હા સારું ઠીક છે ચાલ ચાલ पल्लो लटके रे मारो पल्लो लटके जरा सो सीधो हो जा बाल मां मारो पल्लो लटके पल्लो लटके रे मारो पल्लो लटके जरा सो सीधो हो जा बाल मां मारो पल्लो लटके એ આવ્યો જાદુગર નિરાળો અને ઘુડસવાર શાણો રાજાએ તો લગામ તાણી તબડીક તબડીક ઘોડો આયો સાથે જંતર મંતર જાપ જપંતો જાદુગર રંગીલો આયો भाई साला मेरे पास तो माँ भी है घोड़ा भी है तेरे पास क्या है तेरा तो सर भी तेरा नहीं है એ બચ્ચનની સ્ટાઈલ મારે. देखा आपका खेल है परिश्रम नहीं। મૈત્રી બેની એવી સબળી દુનિયા એની સામે નબળી જાદુગરે આયો સાવરિયો રાજા આયો રાણી લાયો આયો ગુલામ ન્યારો આયો સાવરિયો જાદુગરે આયો સાવરિયો સર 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 સાપ લાયો એનો મસ્ત સપેરો લાયો સાવરિયો જાદુગરે આયો સાવરિયો ખેલ ખતમ બાપલા જેની જે ઈચ્છા હોય એ આ છાબડીમાં મૂકતા જજો મજા પડેગી આજે તો આપણે બહુ સરસ બહુ સરસ ઓ ભાઈ આ શું છે પૈસા હાથમાં આપો અમે ભિખારી નથી એક તો આઈપા ને ઉપરથી ઉપરથી શું હા તમે પૈસા ખેલ જોઈને આપી રહ્યા છો મફતમાં નથી આપ્યા बोरा સાતવો છોરાને એક તો અમારા ગામે આશરો આપ્યો અને ઉપરથી દાદાગીરી. દાદાગીરી શેની અમે કલાકાર છીએ લોકોને મનોરંજન પૂરું પાડીએ છીએ ભિખારી નથી કે તમે આમ પૈસા ફેંકીને જાઓ बस कर छोड़ा जा जा अंदर जा माफ कर दो साहब તને ખબર હે છોરી કોણ વેડી એટલે કે કટપુટલી ચલાવી શકે કોણ બાપુ જેનામાં નવ કળાઓ હોય છોરી એટલે कठपुतळीना नामांकित कलाकार महिपतभाई कवि कहे हैं कि वाचक लेखक कवि अभिनेता चित्रशिल्प और संगीत वेता भाषाविद बोली का चाहक वो नर पुतली कला का वाहक अरे वाह बापू छोरी
ઓછા લોકોમાં આ કળા હોય હે. મારા ભવરભાઈમાં તો આ બધી કળાઓ છે હે ને બાપુ? હા સુગની, આ બધું જ છે, પણ આત્મસન્માન ક્યાં છે? પૈસા ક્યાં છે? અરે સોરા, કળા તો મોટો ખજાનો હે, અને મને ખબર હે કે તું એને ખૂબ પ્રેમ કરે હે. ઠીક છે બાપુ, મને એક વાત સમજાવી દો કે ખાલી પ્રેમથી પેટ કેમનું ભરવું? તો હું આ કામ છોડી દેવાનું? સમય જતા લોકોને ખબર નહીં પડે કે વેડી એટલે હું. તો એનો ઠેકો ખાલી આપણે લીધો છે? હા, કેમ નહીં? ઠીક છે. અરે લીલાવતી, લોग देखा नहीं आज? અલા સોરા, કોઈ દેખાતું કેમ નહીં? આખું ગામ સેટ પર ચેનલ ફિલ્મ જોવા ગયું છે. અને તું? હું આ ખતરા લેવા બેઠો છું. સામાન બાંધો, કોઈ નથી આવવાનું આજે. બાપુ, મારી વાત માનો, ચલો ને આ ગામ છોડીને ક્યાંક બીજે જઈએ, અમદાવાદ જઈએ, કોઈ બીજું કામ ગોતીએ. ના છોરા ના, એમ હિંમત થોડી હારી જવાય. ને ટીવી ને ફિલ્મ તો ગામમાં કોક જ દિવસ આવે, બાકી તો લોકો કઠપુતળીનો ખેલ અને ભવાઈ જોવાના જ ને. તમે મારી વાત નહીં સમજો ને? હજી કેટલું? કઠે જાય હે છોરા? હા માં, પેલા બાજુના ગામમાં એક ફિલ્મ લાગી છે, તો મકરંદ અને કાંજી સાથે જઉં છું. રૂક છોરા, આપણી સ્થિતિ અલગ હે તો સમજ. પણ માં, તું તો એમ બોલે છે કે હું રોજ જઉં છું. રોજના રોટલાય પૂરા નથી પડતા, અને તું આ છોરા, રૂક છોરા. તળાવ આગળ કેળાની છાલ હતી, લપસીને ડાયરેક્ટ તળાવમાં. એ ભવર, શું થયું? શું થયું? ભવર, શું થયું? શું થવાનું હતું? એ પણ આજે મારાથી ફિલ્મ માટે નહીં આવ્યા. અરે, કોઈએ કંઈ કહ્યું? કોઈ શું કહેવાનું છે? સમજવાનું તો મારે જ હોય ને. પૈસાનો પ્રોબ્લેમ છે. તને ખબર તો છે, આ ધંધામાં પૈસો જ ક્યાં છે? ના પૈસો છે, ના કોઈને પડી છે. ગઈકાલે રાતે તો હદ થઈ ગઈ હતી. એક ભાઈએ તો આમ કરીને પૈસા ફેંક્યા હતા. કોઈ ભિખારી લાગ્યા છે અમે? કલાકાર છીએ યાર. અરે લોકો બોલ્યા કરે, તું છોડને, આ બધી ચિંતા નહીં કરવાની. મને એમ કે કાલે છે ને પેલી બચ્ચનની ફિલ્મ કેવી જોઈ ને? બે યાર, શું મસ્ત એક્ટિંગ હતી. બચ્ચન તો દાદુ યાર. એ ભવર, તું બી તો એક્ટિંગ કરે છે ને એવી જ, હેને? એ તો કરી બતાવ ને. હા, એક વાર ચાલ ને, કરી બતાવ એક વાર. અરે હા યાર, બહુ વખત થઈ ગયો. પેલો ડાયલોગ છે ને, કયો બચ્ચનનો, તું મસ્ત બોલે. આજ બી પૈસાની કઈક વાત થાય છે. એમ નથી. આ તો કરીને દેખાડ ને. હા, કરી બતાવ. એક મિનિટ. હા, હું બોલું એટલે આવા દો બાપુ. डावर साहब, बहुत बरस पहले आप रेस खेलने आया करते थे.
हमेशा अपनी गाड़ी एक ही जगह पार्क करके जूते पॉलिश करवाते थे। हाँ तो आज भी फेंके हुए पैसे नहीं उठाता। हाँ साला। क्या बात है यार, સરસ તારે તો એક્ટર થવું જોઈએ યાર। એ જા જા। અરે સાચે યાર શું મસ્ત એક્ટિંગ કરે છે બે। આપણે ગઈકાલે જોયું ના બે બધા ફિલ્મના એક્ટરોની એક્ટિંગ ઉપર આમ સિસોટીઓ મારે છે સિસોટીઓ। તારા ખેલ ઉપર કોઈ મારે છે? એ કાંજી એ બે જુદી વસ્તુઓ છે। હું એ જ કહું છું તું ફિલ્મના પડદાની પાછળની પડદાની આગળ રહેવા માટે સર્જાયો છે। અને લોકો ફિલ્મમાં પૈસા ફેંકે નહીં ઉપરથી પૈસા આપે વધારે પૈસા આપીને જોવા જાય કાળા બજારમાં નહીં। અને એ પણ ફિલ્મ શરૂ થતા પહેલા। હા એ બધું છોડને આપણા કરશન કાકાનો છોટ્યો નહીં કેવો ગોઠી ગયો છે। છેલ્લા 5 વર્ષથી અમદાવાદમાં છે ફિલ્મનો હીરો બની ગયો છે હીરો। હા કરશન કાકા કહેલું કે ભાઈ આપણને બધાને ખૂબ યાદ કરે છે। હા અરે યાર એ બધી વાત છોડો ભાવરા આજે છે ને તે મસ્ત મનોરંજન કર્યું છે એટલે આજે મારા તરફથી પાર્ટી। આજે ફિલ્મ હું બતાવીશ। ચલો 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 પાર્ટી વાટી યાર પાર્ટી બાટી એવું કઈ જ નહીં। તારી સાથે ફિલ્મ જોવાનું નક્કી થયું હતું ને તો તારી સાથે જ જઈશું અને જ્યારે તું હીરો થઈ જાય ને ત્યારે ફિલ્મ તારા તરફથી। ચલો ચલો મોજ કરે ને તો પછી। છોરા रुक छोरा કઠે ગયો તો ફિલ્મ માટે મિત્રો સાથે। ફિલ્મ અટે મેં ખેલ માટે તારી રાહ જોઈએ અને તું ફિલ્મ કેમ બાપુ એકથી ફિલ્મ જોઈ એમાં શું થઈ ગયું? શું થઈ ગયું? તારો આ બાપ ગામે ગામ ફરીને માંડ માંડ પૂરું પાડે। સુખની માટે બે ચોપડી નહીં લઈ શકતો। મહિને ખાલી 3000 રૂપિયા કમાય। કેટલા કેટલા? 3000। હા આ માથે સાથે ને એ આપણી નહીં। ગામે ગામ તંબુ બાંધીને ફરે અને ગામના લોકોનું સરણું લે પણ બાપ દાદાની કળા હાથવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે ને તું હું શું બાપુ? અરે મને નથી જોઈતું તમારું વંજારા જેવું જીવન। નથી કરો તમારો ખેલ રાખો તમારી પાસે। હા તું હું બોલે? હા કળા તારામાં ઘૂટી ઘૂટીને ભરી હે સોરા। શું ભરી છે? ખાખ ભરી છે। મારે એક્ટર થવું છે ફિલ્મનો એક્ટર। તારો દિમાગ ઠેકાણે હે કે નહીં? મારું દિમાગ તો ઠેકાણે લાગે છે પણ તમારું લાગતું નથી। છોરા હું બોલે? બરોબર જ બોલું છું। બાપુને લાગે છે દેખાતું નથી કે લોકો એમને કલાકારને ભિખારી સમજે છે ભિખારી અને મારે ભિખારી નથી બનવું। અમે કલાકાર છીએ ભિખારી નથી। ભિખારી નથી અમે કલાકાર છીએ ભિખારી નથી ભિખારી નથી ભિખારી નથી।
બહુરા જોવડાવી જમાઈ રાજ ના આવ્યા. ઓહો, આવી ગયા જમાઈ રાજ આવી ગયા. પધારો પધારો પધારો. બેસ, આવો બેસ. આવો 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 પધારો પધારો પધારો. ખૂબચંદ કાકાની પૂનમ હારે આજે તારું નક્કી કરવાનું હે. હવે જમાઈ રાજ આવી જ ગયા છે તો વિધિ શરૂ કરીએ. હા, લીલાવતી ગોળદાણા લઈ આવો. સુગરી અરે વાહ વાહ જમાઈ રાજ મોં ખોલો. વાહ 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 સારું છે સારું. વાહ વાહ વાહ. હવે છે ને જમાઈ રાજ તિલક તિલક તિલક. એ માં વિનાની એકની એક દીકરી છે એટલે બધા ભેગા થઈ અને એને સાચવજો અને જાળવજો. આ થયું પાકું. વાહ વાહ વાહ. છોરા આવું કરે? હું શું કરું છું બાપુ? કરો તો તમે છો. છોડી દો ને મને. માફ કરજો. છોરા એ છોરા! છોરા સાતવો છોરાને એક તો અમારા ગામે આશરો આપ્યો અને ઉપરથી દાદાગીરી. રોજના રોટલાય પૂરા નથી પડતા. ખૂબચંદ કાકાની પૂનમ હારે આજે તારું નક્કી કરવાનું હે. તારો આ બાપ ગામે ગામ ફરીને માંડ માંડ પૂરું પાડે અને તું ફિલ્મ. તું ફિલ્મના પડદાની પાછળની પડદાની આગળ રહેવા માટે સર્જાયો છે. છોરા હું કરે? કઠે જાય હે? અમદાવાદ. હે અમદાવાદ? હું મળ્યું હે આ બધું છોડીને અમદાવાદ? આ બધામાં હું ક્યાં છું અને મારી ઓળખાણ શું છે? હા, એક ભટકતો ગરીબ ભિખારી જેવો કલાકાર. કેમ બોલે સોરા? અરે આટલી સુંદર કળા તારામાં ભરેલી હે, હું એવો શું હે? હું માનું છું કે આ કળા બહુ જ સુંદર છે, પણ કદાચ તમને દેખાતું નથી કે આ ગામના લોકોને ટીવી અને ફિલ્મમાં બધું રસ છે. લોકો સમય સાથે બદલાય છે બાપુ. મારે પણ બદલાવું છે. લીલાવતી, આને તો કઈ
કઈ પડી જ નહીં. અમદાવાદમાં કઠે જાય છોરા છોરા કરસન કાકાના છોટુને ત્યાં. मुसाफिर चालो क्या सपना संगाते मुसाफिर चालो क्या सपना संगाते साथी छे सपना कहूँ कोने अपना साथी छे सपना कहूँ कोने अपना मुसाफिर चलो क्या सपना संगाते दुनिया वातों बजवे छे रातों दुनिया वातों बजवे छे रातों मुसाफिर चालो क्या सपना संगाते मुसाफिर चालो क्या सपना संगाते मुसाफिर चालो क्या ક્યાં રહી ગયો છોટું? તારી તો સાહેબ તમારી ચા. સાલા આંધળો છે? હા, આંધળો છે? આટલી મોટી કાયા દેખાતી નથી? હા? સાલા આંધળો છે? આંધળો છે? હા? ના મારો સાહેબ. એમ લે. અરે સાહેબ લુનાને શું કામ મારો છો? એને શું ખબર ક્યાં જવાનું? તો લાકડીને ક્યાં ખબર કે ક્યાં જવાનું? લે સાહેબ લે. ગધેડો સવારમાં મૂડ બગાડી દીધો. શું થયું? લુના બગડ્યું છે? શું કોઈ નહીં. આ તમે આવો આવો, હું તમને છોડી દઉં. અરે આવો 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 આવો, હું છોડી દઉં તમને. બેસો. અરે બેસો.
સાલું ક્યારેક દંડો મારે, ક્યારેક બાઇક પર રાઈડ આપે. ખરા હોય છે લોકો. સાંભળો છોટું ભવન થૈયા થૈયા તા થઈ. ક્યારનો રાહ જોઉં છું તારી. આઈ ગયો ને. ઘરે જઈએ, ઘરે જઈએ. હા ચાલ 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 ચાલ. છોટું તું તો મસ્ત સેટ થઈ ગયો છે યાર. થઈ ગયો જો. એ તું એક્ટિંગ કરે છે? હા કેમ? ના એટલે લોકો ગાંડા હોય છે એક્ટરો પાછળ. એ તું બચ્ચનને મળ્યો છો? હા. શું એક્ટિંગ કરે છે યાર? અરે એ તો બોલિવૂડમાં કરે છે, આપણે તો ઢોલીવુડમાં. એકદમ ઢીંચાક ઇન્ડસ્ટ્રી છે. અચ્છા છોટું હું શું અરે બધા પ્રશ્ન અહીં જ કરીશ. ચાલ ઘરે ચાલ. ચાલ. જો ભવર, આ આપણું ઘર. હા, ફોટો તો બહુ મસ્ત છે. એક્ટિંગ કરવામાં શું મજા આવતી હશે. મજા તો બહુ આવે છે ને છોટું. એક વાત પૂછવી હતી. હા બોલ. એક્ટર થવા માટે શું કરવું પડે? અરે આ એક્ટિંગ કરવી પડે. અરે એમ નહીં, આ લાઈનમાં જવું કેમનું? કેમ અલ્યા, તારે એક્ટર થવું છે? હે? હા. પણ જો હા, એક્ટિંગ કરવામાં બહુ મજા નથી. અરે પણ તે જ તો કહ્યું હતું કે બહુ મજા આવે છે. હા, મેં કીધું તો ખરું કે બહુ મજા આવે છે, પણ બહુ અઘરું છે અને મહેનત બહુ કરવી પડે છે. લે. હા તો મહેનતમાં ક્યાં ના છે? ચલાય. સાથે સાથે એક્ટિંગ પણ આવડવી જોઈએ. હો. અરે એક્ટિંગ તો શું કરું છું, બચ્ચનની કરી દેખાડું. અરે ચા તો પીને જા. અરે પીવું છું પછી યાર. માચીસ ક્યાં છે? साहब बहुत बरस पहले आप रेस खेलने आया करते थे और हमेशा गाड़ी रोक कर जूते पॉलिश करवाया करते थे. मैं आज भी फेंके हुए पैसे नहीं उठाता. કેવી હતી? એ તું હજી કામે જવાનું છે? મારે પણ તારી સાથે આવું છે. યાર આજકાલ એક્સ્ટ્રા લોકો સેટ પર આવે ને એ પ્રોડ્યુસરોને નથી ગમતું. પણ તું ચિંતા ના કર, હું વાત કરીશ ને. પણ સાથે સાથે તારે મહેનત કરવી પડશે. હો. અરે તો મને કહે ને મારે શું કરવાનું હોય? અરે બહુ મસ્ત બોડી બનાવવી પડે. બીજું સ્કિનનું ધ્યાન રાખવું પડે. હા એટલે ચામડી સાચવવાની. આજકાલ માર્કેટમાં બહુ બધા ક્રીમ મળે છે. સ્કિનને સુંદર કરવાના, ચામડીને સુધારવાના. તો તું આ બધું વાપરે છે? હું તો એવું બધું નથી વાપરતો, પણ એ તો હીરો લોકો વાપરે. હું તો કેરેક્ટર આર્ટિસ્ટ, હીરોનો ભાઈ, હીરોનો ફ્રેન્ડ. તને ખબર છે મારા રોલ પર તો શું તાળીઓ વાગે છે, શું તાળીઓ વાગે છે. અરે મારી એન્ટ્રી થાય ને તો હીરોથી વધારે સીટી વાગે. અને હું કોમેડી કરું ને તો લોકો હસી હસીને બેવડ વળી જાય. અરે મારી માટે તો સ્પેશિયલ રોલ લખાય છે આજકાલ. હીરોથી વધારે વર્ક છે આપણો. શું વાત છે છોટું યાર. છોટું મને કે ને
ક્રીમ ને બધું ક્યાં મળે છે? મારે પણ લગાવવું છે. પાનકોર નાકા. પાનકો નાકા તો હું આજે જ જઈ આવું છું. એ તું તારા ડિરેક્ટર જોડે વાત કરજે મારી માટે, ભૂલતો નહીં. મને એમ થાય છે કે મારું કામ જેટલું જલ્દી શરૂ થાય ને એટલું જ સારું. એક મિનિટ. આ શું છે? અરે છોટું, મારે જ્યારે જોઈતા હશે ત્યારે માંગી લઈશ. ત્યારે કદાચ હોય પણ નહીં. તને જ્યારે કામ મળે ને તો બધો ખર્ચો તારો. ભલે. ના ના, પેલું અંગ્રેજીમાં શું કહેવાય? થેન્ક યુ. કાકા કાકા કોને કહો છો? તમને. અરે ઉંમરનો તો વિચાર કરો યાર. ભાઈ કહો ભાઈ. ભાઈ અચ્છા સોરી સોરી. અચ્છા સાંભળો ને, પાનકોર નાકા જવા માટે શટલ રિક્ષા અહીંથી જ મળે? અરે પણ હું સેટેલાઇટ જઉં છું યાર. મારે તો પાનકોર નાકા જવું છે. તો જાવને, હું ક્યાં રોકું છું? ના ના એમ નહીં, એટલે શટલ રિક્ષાઓ અહીંયાથી જ મળે છે ને? અરે રિક્ષા તો આખા અમદાવાદમાંથી ગમે ત્યાંથી મળે યાર. હું પાનકોર નાકા જ જાઉં છું, તો તમે હું જે રિક્ષામાં બેસું ને એમાં બેસી જજો. ભાઈ ખાડિયા. હા બેસી જાઓ. આમાં હા બેસો બેસો બેસો. હા બેઠા. હા ચાલો જવા દો. ચાલો. તમે બરાબર છો ને? આપો ને બેન, અને જલ્દી કરો જરા. હાલો. નાના ના ચાલશે. અરે તમારી પાસે સોના છૂટા? ના ના કોઈ વાંધો નથી, તમે મારી મદદ કરીને ચાલશે. થેન્ક યુ. હા પેલું ક્રીમ. આ અહીં કેમ આવ્યો હશે? તમે આવો ને, શું બતાવો? મને હા. ઓલું બતાવો ને જરા. પણ આનાથી તમારી સ્કિન ખરાબ થઈ જશે. ફાઉન્ડેશન બતાવો. મને આલ્મંડનું ફેશિયલ ક્રીમ. મને પણ ક્રીમ. બીજું કંઈ? બીજું લિપ ગ્લોસ, પિંક ટિન્ટ વાળો. ગ્લોસ? ગ્લોસ મને પણ. તમે મારો પીછો કરો છો? પીછો? હું? ના ના, એ તો એક્ટર થવા માટે આ બધી ચીજોની જરૂર પડે ને. એક્ટર? એ તમારી પાછળ નહીં, મારી પાછળ આયા છે. શું કરો છો? કેમ?
ટ્રાય નહીં કરો? ના નહીં જોઈએ. ના, હું તો બસ જોઈ રહ્યો હતો. ને આમે એક્ટર બનવા માટે આ બધું થોડી ના જોઈએ. આ બધી ચીજોની જરૂર પડે. તમે આ લેશો ને બધું તો હું તમને પરફ્યુમની બોટલ ફ્રી આપીશ. બાબર આ લે, તારે ખાઈ લેવું જોઈતું હતું ને યાર. યાર વિચાર તો તારી સાથે જ હતો ખાવાનો. પછી બહુ ભૂખ લાગી. વિચાર્યું કંઈક તો ખાઈ લો, પણ બધી દુકાનો બંધ થઈ ગઈ હતી. જો આ ઇન્ડસ્ટ્રીમાં કોઈની રાહ ના જોવાય. શેડ્યુલ્સ બહુ જ અઘરા હોય છે. ખબર નહીં હું આ ઇન્ડસ્ટ્રીમાં ક્યારે કામ કરીશ. યાર બહુ સપના લઈને આવ્યો છું ગામડેથી. તારા સિવાય કોઈ બીજાને ઓળખતો પણ નથી. નહીં તો તને આટલી તકલીફ ના આપત. જો બાબર, આ આટલા બધા તારા દેખાય છે ને, એ કોઈકની કિસ્મતના જ છે. એમાંથી એક આપણો પણ છે. બસ એના ચમકવાની રાહ જોવાની છે. હા યાર, બહુ થયું. હવે તો એને ચમકવું જ પડશે. હા બાબર, બહુ થયું. તાળી? મારું નામ ભવર છે. તારું? ચંદુ. ક્યાંથી? બાજુમાંથી. તને આ બધું ગમે છે જે હું કરું છું? હા. મારી મદદ કરશે? હા. ચાલ આવ.
છે. અરે છોટું આલે સંતરા. અરે વાહ ભર. તે તો આખા ઘરની ચોકલેટ બદલી કાઢી હા. છે ને? તારે તો સર ડિઝાઇનર થવું જોઈએ. એ હું એક્ટિંગ પણ સારી જ કરું છું. તું ડિરેક્ટર જોડે વાત કરવાનો હતો ને મારી માટે? કરી? જો હમણાં બહુ અઘરું છે હો. હા, પણ સાથે સાથે તારે પણ પોતે પ્રયત્ન તો કરવો જ જોઈએ. કરવો જ જોઈએ. મારે આટલો શોટ જોઈએ છે. સાહેબ મને એક્ટિંગનો મોકો જોઈએ છે. એ ભાઈ ડિસ્ટર્બ ના કર, પછી આવજે. ઓ અહીંયાથી નહીં, આમથી. હા. અરે આર્ટિસ્ટનું ઓરેન્જ જ્યુસ ક્યાં છે? સર ડાયલોગ કરશું? એમાં કરવાનું છે શું? એક કામ કર, બધું બોલી નાખ. ઓકે સર. બોલવા માંડ. હા. આજનો દિવસ હું ક્યારેય નહીં ભૂલું ગોરી. તે મને તારા દરડામાં વસાવ્યો ને મારું દિલ બાગ બાગ થઈ ગયું. આજે તો જાણે સૂરજ પણ જુદી જ દિશામાંથી ઉગ્યો હોય એમ લાગે છે ગોરી. મારો હાથ થામી લે મારી રુદિયાની રાણી. બસ પછી હું ને તું ને અજવાળું. મારા પ્રીતનો સૂરજ હવે ક્યારેય નહીં આથમે. સર ડાયલોગ. હા, મારા દિલમાં તું વસી. નહીં સર. તે મને તારા દરડામાં વસાવ્યો ને મારું દિલ બાગ બાગ થઈ ગયું. હા એમ જ. એક કામ કરો, ફરીથી આખું બોલી જાઓ. ઓકે સર. તમારા ડાયલોગ મને પહેલેથી આપવા જોઈએ ને? સર હમણાં જ લખાયા હજી. ઠીક છે, બોલવા માંડો ફરીથી. ઓકે સર. આજનો દિવસ હું ક્યારેય નહીં ભૂલું ગોરી. તે મને તારા દરડામાં વસાવ્યો ને મારું દિલ બાગ બાગ થઈ ગયું. આજે તો જાણે સૂરજ પણ જુદી જ દિશામાંથી ઉગ્યો હોય એમ લાગે છે ગોરી. મારો હાથ થામી લે મારી રુદિયાની રાણી. બસ પછી હું ને તું ને અજવાળું. મારા પ્રીતનો સૂરજ હવે ક્યારેય નહીં આથમે. સર ડન. હા ડાયલોગ બોલો. બોલ્યો તો ખરો સર ડાયલોગ. ડાયલોગ પતી ગયો? હા. તમે યાર બહુ જલ્દી બોલો છો. એ ડાયલોગ આપણે કરીએ છે. હું મારી હેરસ્ટાઈલ તો ભાઈ તું કાંસકો આપને. કેટલી વાર કરે છે. આજનો દિવસ હું ક્યારે નહીં ભૂલું ગોરી. તે મને તારા દરડામાં વસાવ્યો અને મારું દિલ બાગ બાગ થઈ ગયું. અને આજે સૂરજ તો જાણે કે જુદી જ દિશામાંથી ઉગ્યો હોય એવું લાગે છે ગોરી. મારો હાથ થામી લે મારા રુદિયાની રાણી. બસ પછી હું ને તમે. તમે તો બહુ સરસ એક્ટિંગ કરો છો. એક જ વારમાં બધા જ ડાયલોગ્સ યાદ રહી ગયા. ના એ તો હું આમ જ ઊભો તો ત્યાં ને. અરે ખરેખર. એક મિનિટ, તમે મારો પીછો કરી રહ્યા છો? હા. ના હું તો મેકઅપ આર્ટિસ્ટ. ઓ અચ્છા, ઓલા દિવસે એટલે જ ત્યાં તમે. હા, અને ત્યાં જ પેલું હિમેશ. એકચ્યુઅલી દિશા ઓરેન્જ જ્યુસ નહીં જોયું. અરે આ સૂરજકુમાર માટે છે. તારી માટે ઝોલ મારીને લાયો. અરે તો જઈને એમને આપ, મારે નથી જોઈતું. લેને પ્લીઝ. અરે યાર સોરી દિશા. અરે યાર અરે છોડ. આસે જશું. ઊભો કર. અરે યાર મારા કપડા અહીંયા રોડ ઉપર તો કઈ છે પણ નહીં સાફ કરવા. છે મારું ઘર. તમે તમારા કપડાં ત્યાં સાફ કરી શકો છો જો તમને વાંધો ન હોય તો. આવો.
બધું બહુ સરસ ગોઠવ્યું છે. ઇન્ટરેસ્ટિંગ. આ કોણે બનાવ્યું છે? તમે જાતે? મેં અને મારા નાનકડા દોસ્તારે. એનું નામ ચંદુ છે. અહીંયા બાજુમાં જ રહે છે. બ્યુટીફુલ. અને આ ફ્લાવર્સ? હા, જૂના છાપામાંથી અને રંગીન કાગળોમાંથી બનાવ્યા છે. અમેઝિંગ. છે ને? અરે તમારે પેલું સાફ કરવું હતું ને? હા. પેલું જે પડ્યું હતું. ઓહ હા. એ ત્યાં કરી શકો છો. તમે ચા કે કઈ લેશો? 2 મિનિટમાં બની જશે. અરે નાના, મારે ફટાફટ ત્યાં ભાગવું પડશે, નહીં તો મારા નામની બૂમાબૂમ થઈ જશે. અચ્છા, કોઈ વાંધો નહીં. બાય ધ વે, તમે ખરેખર એક્ટર બનવા માંગો છો? હા, એટલે તો ગામડેથી આવ્યો છું. એમ તો કઠપૂતળી ચલાવું છું, પણ એક્ટર જ બનવું છે. તો એક કામ કરો, તમારો નંબર આપો. કંઈ કામ હશે તો હું તમને ફોન કરીશ. ઠીક છે, લખો. 20 13 0 23 376. ઓકે. નામ? ભવર સિદ્ધનાવત. અને તમારું નામ દિશા ને? હા. હું જાઉં? હા, નહીં, 1 મિનિટ. આ તમારી માટે. થેન્ક યુ. નહીં, વેલકમ. તો હું જાઉં? હા. ક્યાં ઘૂસે છે ભાઈ? મારે ત્યાં અંદર. ભવર આવ ને. બેસ ને. આપણે હમણાં થોડી વારમાં મેહુલ સરને મળીએ. હા. તો તમે અહીંયા કામ કરો છો? તમે નહીં, તું ચાલશે. ઠીક છે. પાણી લઈશ? ના, કોઈ વાંધો નથી. અરે એમાં શું તકલીફ. સ્પોટ દાદા, પાણી આપજો. પાણી. બોલો, બીજું કઈ લાવું? શું થયું બાબા? ક્યાં ખોવાઈ ગયો? કઈ નહીં. મેહુલ સરને મળવા જઈએ? હા. મેહુલ સર આઈ થિંક ત્યાં હશે. ચાલ. ચલો. અચ્છા. મેહુલ સર, આ ભવર છે, એક્ટર. ઓકે. સર, તમે આજે મળવા બોલાવ્યા હતા. ઓ યા, અરે પેલી હિરોઈનના બાપાના બેસવા માટેનો ફોટો મળ્યો કે નહીં? એ લાયો સાહેબ. સર, આ ચાલશે? ઓહો, આ કયો ફોટો લઈ આવ્યો? અરે આ તો કવિ કલાપીનો ફોટો છે. તે નહીં ચાલે સર? શું નહીં ચાલે? અરે કહું છું બદલ આને બદલ. ડફોડ. જો ભાઈ, હું બહુ બિઝી છું. તો એક કામ કર, મારો એક મિત્ર છે, એ મ્યુઝિક આલ્બમ બનાવે છે. કાલે ત્યાં ઓડિશન છે, તું જઈ આવજે. ઠીક છે. દિશા તને ભીમ વકીલનું એડ્રેસ આપી દેશે. ઓકે? કેટલા સારા માણસ છે. હું તને એડ્રેસ SMS કરી દઈશ. હા, ઠીક છે. ભૂલતી નહીં. નહીં. દે સાલા, તને ભાન નથી પડતું? એક વસ્તુય ધ્યાનથી નથી કરી શકતો. હવે આના પૈસા કોણ, તારો બાપ આપશે? પણ ટીનુભાઈ, હું તો એ બહુ સાણો ના બનો, નહીં તો અત્યારે પેકઅપ કરી નાખીશ. 1 રૂપિયો નહીં આપું. સાવ ડફોર છે સાલો. દિશા,
છોટું અહીંયા શું કામ કરે છે? તું ઓળખે છે ને? હા, હું એની સાથે જ રહું છું. ઓહ, છોટું સ્પોટ બોય છે. એટલે? એટલે એમાં ઘણું બધું કામ કરવાનું હોય, જેમ કે એક્ટર્સ, ડિરેક્ટર્સ અને ક્રૂની નાની નાની જરૂરિયાતનું ધ્યાન રાખવાનું. અચ્છા. બહુ ઇમ્પોર્ટન્ટ કામ હોય છે. જો સ્પોટ બોય ના હોય ને તો બધાનું આવી બને. ઠીક છે, હું નીકળું છું. બાય. બાય. છોટું આવી ગયો તું? ખબર નહીં શું પૂછશે. છોટું, હવે તો આખા ગામમાં ખબર પડી જશે. જમ્યો? ના. કઈ બનાવી આપો. પાણી. છોટું, શું કહું તને ભવર, હીરો બનવા જ આવ્યો હતો. ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો. ચાન્સ જ ના મળ્યો. બાપુને કહ્યું હતું કે તમે કામ છોડી દો, હું પૈસા મોકલીશ. બાપુ પણ ક્યાં સુધી ગામે ગામના ધક્કા ખાય. બાપુ સાથે ભવાઈ કરી કરીને થયું કે એક્ટિંગમાં જ આવી જઈશ. બહુ મહિના રાહ જોઈ. પછી સ્પોટ બોયનું કામ મળ્યું, લઈ લીધું. થયું કે સેટ પર રહીશ તો ક્યારેક એક્ટિંગનો ચાન્સ મળશે જ. તો વિના કૂતરા જેવી હાલત થઈ ગઈ છે. તને એવું લાગતું હશે કે મેં બધાને છેતર્યા, પણ મેં તો પોતાની જાતને છેતર્યો. કેમ એમ વિચારી રહ્યો છે તું? એવું કઈ નથી. ક્યારેક ક્યારેક કોઈ માનથી સ્પોટ દાદા કરીને બોલાવે, તો ક્યારેક ગંદી કાર આપીને. મને તો તારી સાથે આંખ મેળવવામાં શરમ આવે છે. કેમ? એમાં શરમ શાની? છોટું, તરસ્યાને તાપમાં પાણી પીવડાવવાથી પુણ્ય મળે છે, ખબર છે? પોતે ગંદકી સહન કરીને છતાંય બીજાનું ખાવા પીવાનું ધ્યાન રાખવાનું, બધી જરૂરત પૂરી કરવાનું કઈ નાની વાત છે? દોસ્ત, આ બહુ મોટી વાત છે. શું તું પણ યાર, આપણે આ બધી વાતો કેમ કરી રહ્યા છે? ભૂલી જા આ બધું યાર. એક કામ કરીએ, આજે આપણે બહાર જમવા જઈએ. પાર્ટી મારા તરફથી. તારા તરફથી? હા, કેમ નહીં? હા તો પૂરા ₹5 મારા તરફથી, બાકીના તારા.
શું બોલે છે ચાલ छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे ए छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे खुशीनो खजानो छे पेले पटारे ने चावी तारे हाथे मैं हूँ छु तारी साथे मारे ताड़ी बहाथे ए छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बहाथे सौ साथे नानी डगलियों ने सुखना मोटा कुदका मार छोटू ए छोटू दुखनी नानी डगलियों ने सुखना मोटा कुदका मार छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे ए छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे समय तो घड़ी नो घड़ी घड़ी बदल तो जाए छोटू ए छोटू समय तो घड़ी नो घड़ी घड़ी बदल तो जाए छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे ए छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे चमकशे किस्मत नो तारो तारे माथे ने हूँ छु तारी साथे मारे ताड़ी बे हाथे ए छोटू जी जी जीवन छे मोटू ना टेंशन ले माथे खुशी मारे ताड़ी बे हाथे सौ साथे બચ્ચન આમનું ઓડિશન લેવાનું છે જુઓ આ બચ્ચન તમારું ઓડિશન લેશે કરોડપતિમાં લાઇટમેન હતો પણ અહીંયા કેમેરામેન છે બહુ અનુભવી છે જાઉં તમે ક્યાં જતા રહો કોણ બચ્ચન તમે ક્યાં જતા રહો વચ્ચે અહીંયા હા રેડી શરૂ કરું એટલે કરું શું માતાજીનું ભજન છે અચ્છા. ડાન્સ કરવાનો છે થોડું ચહેરા પર ભક્તિભાવ રાખજો શરૂ કરું હા
આવડે છે. તો નાચો. આ ગીત ઉપર કેમ તમારા માટે સ્પેશિયલ વગાડું? ના ના કેમ ડાન્સ નથી આવડતો? સર એવું કંઈ નથી. જો બજરંગ. ના ના ભવર. હા હા એ. અરે આવો આવો સૂરજકુમાર. આ છે સૂરજકુમાર, આપણી ઇન્ડસ્ટ્રીના બહુ મોટા સ્ટાર છે. હા હા ખબર છે. થોડા દિવસ પહેલા એમનું શૂટિંગ જોયું હતું. ડાયલોગ યાદ કરતા હતા. આપણા જેવી મોટી બીજી કંપનીમાં બધે એ જ કામ કરે છે. એમની પાસેથી જરા શીખો, શીખવાડો એમને. વેલકમ દાદા. કાસ્કો આજે લઈને જ આવ્યો છું. બહુ પ્રોબ્લેમ થાય છે. સર રેડી સર. શીખવું નથી? ના સર, આ નહીં આવડે મને. અરે ક્યાંથી હાલી નીકળ્યા છે આવા ને આવા? આમને આમ તો ચપ્પલ ઘસાઈ જશે. તન કહે હું ગયું થાકી ને મન કહે છે પાકી, અથડામણ આ રોજ જીવનની સતત કરી છે સાખી. દોડા દોડી ધક્કા મુક્કી બસમાં આટા ફેરા, તો વળી ક્યારે ચક્કર ભમ્મર પગની યાત્રા કેરા. કહે હું દોટ મૂકું છું ભાગો મારી સાથે, રૂપિયાની કિંમત થઈ ઘટતી ભાર છે તારે માથે. સર મારું નામ ભવરસિંહ છે. સર મને એક્ટિંગનો મોકો જોઈશે સર. હમણાં નથી, પછી આવજો. સર કંઈ નાનો મોટો રોલ હશે તો પણ ચાલશે. નથી કામ ભાઈ, પછી આવજે ને. એક મંદિરનો સીન છે, ક્રાઉડમાં ઊભા રહેવાનું છે. જઈ આવીશ? 300 રૂપિયા મળશે. ચડસા ચડસી છે જીતવાની પહેરી ખોટા મોહરા, સમય નથી ઝૂલવાની મોહ પર 2 વર્ષાના ફોરા. મુખ પર વધતી રેખાઓના ચિત્ર વધે છે રોજ, બેસ મુસાફિર થામ ઘડી થોડી માણી લે મોજ. બેસ મુસાફિર થામ ઘડી થોડી માણી લે મોજ. બેસ મુસાફિર થામ ઘડી થોડી માણી લે મોજ. સોરી ભવર, પેલા મ્યુઝિક આલ્બમ માટે તું શું કામ સોરી કહે છે? મને પૂરી ખાતરી હતી કે એ ગીત તે નહોતું લખ્યું. કે લખ્યું તું? ના હવે શું તું પણ. તારે ખરીદારી કરવાની હતી ને. ચલ દિશા, મા બાપોને હું ખૂબ નારાજ કરીને છોડીને આવ્યો છું ગામડેથી. તને ખબર છે આજે 2 મહિના થવા આવ્યા છે મને. કલાકાર છું ને, બીજું કંઈ આવડતું પણ નથી. એક કામ કર ને, તું કાસ્ટિંગ એજન્ટ પાસે જા ને. આઈ એમ શ્યોર એ કંઈક મદદ કરી શકશે. બિલ્લુભાઈ. બિલ્લુભાઈ? ખરેખર? હા, લે નંબર લખ. લાવ. આ બિલ્લુભાઈ છે, કાસ્ટિંગ એજન્ટ છે અને ઇવેન્ટ મેનેજર પણ છે. આઈ એમ શ્યોર કંઈક પોઝિટિવ થશે. હાલે, હું ચોક્કસ ફોન કરીશ.
આ કેટલાની છે? 20 રૂપિયા. આ લો. આ શું? ફૂલ એટલે ફુલાવર છે પણ ફૂલ જ હોય ને. અરે પણ શેની માટે? અરે તારી માટે. તે મારી માટે જે કંઈ પણ કર્યું છે એના માટે કોઈ નાનું ફૂલ તો નહીં આપી શકું, એટલે મોટું. અરે પણ આની જરૂર નથી ભવર. લઈ લે ને યાર, આવું ફૂલ તને કોઈ નહીં આપે. એ તો છે, પહેલા કાગળનું ને હવે આ. કેવું લાગ્યું? સારું છે. અને અહીંયા કંઈ ગમ્યું? કોણ છે? કહે તો ખરી. એવું કંઈ નથી મમ્મી, એ તો એક ફ્રેન્ડ છે, થોડો ફની છે, ગામડેથી આવ્યો છે, સ્ટ્રગલિંગ છે એન્ડ ટ્રાઇંગ ટુ ફાઇન્ડ હિઝ ફીટ ઇન ધ ઇન્ડસ્ટ્રી, સો આઈ એમ જસ્ટ હેલ્પિંગ હિમ. જો મને આ ફુલાવર ગિફ્ટમાં આપ્યું છે ને કાર્ટૂન. ખરેખર? હા, પણ આમ બહુ સીધો છે, એકદમ સરળ, ભોળો અને ક્રિએટિવ પણ બહુ છે. એને લાઈફમાં કંઈક કરવાની બહુ જ ઈચ્છા છે ને એની માટે મહેનત પણ બહુ કરે છે. અરે હા ડાર્લિંગ, આજે સાંજે પાક્કું તને કોનું કામ છે? બિલ્લુભાઈનું કામ છે. કેમ? એક્ટિંગ માટે. બાયોડેટા લાવ્યા છો? પોર્ટફોલિયો? અરે નાના ડાર્લિંગ, તને નહીં, એ તો કોઈક આવ્યું છે. હું તને થોડી વારમાં ટેક્સ્ટ કરું. ઓકે, બોલો. બિલ્લુભાઈ સાથે ફોન પર વાત થઈ હતી. તો એમ ના ચાલે. સોરેલ? હા એટલે? સોરેલ નથી ખબર? તો અહીંયા જક મારવા આવ્યા છો? પહેલાં કંઈ કામ કર્યું છે એટલે કે એક્ટિંગમાં? હા હા, ગામડે કર્યું છે ને, અને નિશાળમાં પણ. નિશાળમાં? હા. તમે નિશાળ જવા જેટલા તો નથી લાગતા. હું પહેલાંની વાત કરી રહ્યો છું. મારું નામ ભવરસિંહ ધનાવત છે અને મેં બિલ્લુભાઈ સાથે ફોન પર વાત કરી લીધી છે. તમે પ્લીઝ એમને જઈને કહી આવશો. હું માં કહું છું, જાઓ બેસો. થેન્ક યુ. ઓ ભાઈ, તમે એમને કહેવાના છો? અરે ભાઈ કહું છું, થોડી શાંતિ તો રાખો. દેખાતું નથી કામમાં છું. જાઓ ભાઈ, તમારો વારો આવ્યો. આવો સર. ઓ ભંવરસિંહ, રાઈટ? જી સર. આવો આવો. બેસો. યસ યસ યસ. હું ક્યારનો તમારી જ રાહ જોતો હતો. અચ્છા, પણ હું તો ક્યારનો. કંઈ નહીં કંઈ નહીં કંઈ નહીં. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ ચાલે ચાલે. હમણાં ચાલે પણ પછી નહીં ચાલે. પણ સર, હું તો ખરેખર તમારી માટે. એનીવેઝ, પહેલાં તો પોર્ટફોલિયો છે? આઈ મીન ફોટા? ના સર. તો પડાવવા પડશે ને ભાઈ. અચ્છા સર, એનો ખર્ચો કેટલો? માત્ર 2,500. તમારા માટે સ્પેશિયલ રેટ. 2,500? હા, નોમિનલ છે. અચ્છા સર, અત્યારે તો એટલી સગવડ નથી. હા, પણ કામ મળે અને પૈસા મળે તો હું તમને આપી શકું. તો ના થાય. જોયા વગર કોણ ચાન્સ આપે? પણ સર કંઈક તો. જો ભાઈ, બધા એક્ટર્સ પોતાનો પોર્ટફોલિયો લઈને જ આવે છે. તમારા જેવા તો કંઈક કેટલા જુવાનીઓ એક્ટર બનવા નીકળી પડે છે. બટ યુ સી, આ ફોટા જોયા સેલિબ્રિટી સાથેના? કેટલા કોન્ટેક્ટ છે મારા. અત્યારે ઢોલિવૂડના કહેવાતા બધા જ સુપરસ્ટાર અહીં જ તમે બેઠા છો ત્યાં જ બેઠા હતા.
એમને બનાવ્યા કોણે? મેં બનાવ્યા છે. પણ એ લોકોએ છે ને મારી વાત માની હતી. ફોટોગ્રાફ્સ લઈને આવ્યા હતા. એક રોલ છે. કયો રોલ? 10 દિવસ પછી શૂટિંગ પણ છે. 10 દિવસ? પણ હા, ફોટા મંગાવ્યા છે. ફોટા? સર, એક કામ કરી શકું? હમણાં થોડા પૈસા આપો અને બાકીના પછી? કેટલા? 500? 500 તો બહુ ઓછા કહેવાય. સર, પછી વાળી લઈશ. 1000 તો આપવા જ પડશે. આપવા જ પડશે? સર, અઠવાડિયા જેવામાં આપી દો તો ચાલશે? પછી રોલ જતો રહેશે તો? સર, મોડામાં મોડું અઠવાડિયું. પ્લીઝ સર. સારું, જેમ બને તેમ જલ્દી કરજો. ચાન્સ સારો છે. ઠીક છે સર. હું રજા લઉં? ઓકે. થેન્ક યુ સર. થેન્ક યુ સર. હું આપી દઈશ. આપી દઈશ. વન મોર સેલિબ્રિટી. સમજે છે શું પોતાની જાતને સાલો ટીનુડો બતાવી છે ને? સાલો નક્કામો. અરે છોટું આવી ગયો? ના, મારું ભૂત છે. સાલો પેકઅપની ધમકી આપે છે ટીનુડો સાલો. શું થયું? અરે ભગવાન કરે કંઈક થાય, ટીનુડિયાનું પેકઅપ થઈ જાય. કેમ? કંઈ કીધું એણે? જવા દે ને યાર. કેને યાર? અરે જવા દે ને યાર. ઠીક છે. છોટું, મારે 1000 યાર રૂપિયા હું તને એ જ પૂછવાનો હતો. તારી પાસે 1000 રૂપિયા છે, મને પણ જોઈએ છે. ફોટા પાડવાના હતા. અરે સાંભળ તો કેમ નથી? નથી મારી પાસે. સાંભળું છું પણ એટલે જ તો. અરે તે નથી સાંભળ્યું યાર, નથી મારી પાસે પૈસા. હજુ બાપુને મહિનાના પૈસા આપવાના છે, ઘરનું ભાડું આપવાનું છે, ખાવા પીવાનો ખર્ચો વધી ગયો. નથી યાર, સોરી. નથી યાર, સોરી. તારી પાસે શું? કઈ નહીં, જવા દે. અરે કે ને, જવા દે. અચ્છા બાબર, પેલા રોલનું શું થયું? હા, હજી ખબર નથી, પણ એક નાની જાહેરાત કરી છે. 300 રૂપિયા મળ્યા. વેરી ગુડ. કંઈક તો મળ્યું ને. ભાઈ, કાનમાં શું ભૂંગળા મારે છે? લો સાહેબ, તમારી બેનને માટે. સોરી, મારી બેનને માટે લાવ્યો હતો. કંઈ બીજું કામ નથી તને? કામ તો કરું છું સાહેબ. જા ને, નથી જોતા. જા. પછી બસ એટલું જ કે જાહેરાત કરી. યાર એક લઈ લે ને એટલે જાય. કેટલાનો છે? 10 નો 1 ને 15 ના 2 સાહેબ. 10 રૂપિયા? તો 15 ના 2 લઈ લો ને, સસ્તું પડશે. લૂંટવા જ બેઠા છે બધા અહીંયા.
આટલા જ છે પકડ કઈ નહીં સાહેબ, તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. જા જા ને યાર તું સાહેબ 5 રૂપિયા આપો ને. ભગવાન તમારી જોડી સુખી રાખે. તમારી પાસે છે? મારે વધારે જરૂર છે, આપશો? લુખ્ખો. હા લુખ્ખો તો લુખ્ખો, જાને યાર. બાબર શું યાર બાબર તું પણ. બધાને પૈસા જ જોઈએ છે. હવે જઈએ. હા યાર ચાલો યાર. માથું ખરાબ કરી નાખ્યું એને. ચાલ બાબર, હું રિક્ષા કરી લઈશ. હા અચ્છા. એ બાબર, દિશા તું મને ચંદુની 1000 સ્કૂલે રૂપિયા ગયો હતો ને, ત્યાં શું થયું? કંઈ નહીં. હા. અઠવાડિયામાં 2 દિવસ એ લોકો આર્ટ ક્લાસ માટે બોલાવી રહ્યા છે. વેરી ગુડ. ગુડ તો છે પણ યાર મને ભણાવતા નથી ફાવતું, અને અમદાવાદ આ બધું થોડી ના કરવા આવ્યો છું. અરે પણ પૈસા મળશે ને. હા 500 રૂપિયા દિવસની વાત થઈ છે મારી. તો એ તો બહુ સરસ કહેવાય બાબર. દિશા તું સમજતી કેમ નથી? અમદાવાદ આવ્યા પછી પહેલી વાર મને ખરેખર એક્ટિંગ કરવાનો મોકો મળવાનો છે. એના માટે મારે પોર્ટફોલિયો બનાવવો પડશે, અને આ બધામાં હું આ બધું ક્યાં કરું? અરે પણ તું એ કેમ નથી જોતો કે પૈસા મળશે? અરે પૈસા પૈસા શું કરી રહી છે તું ક્યારની? તારે ના આપવો હોય તો કહી દે ને. હું ક્યાંથી આપું? આઈ મીન મારી જોડે પણ નથી અત્યારે. નથી કે આપવા નથી? આપવા નથી. ખબર હતી. એવું રાખ. બટ લેટ મી ટેલ યુ ધ ટ્રુથ બાબર. લાઈફમાં આપણે જ્યારે જે વસ્તુ જોઈતી હોય ને એ ત્યારે જ મળે એવું ના હોય, અને ક્યારેક સર્વાઈવ કરવા એવું કામ પણ કરવું પડે જે આપણને ના ગમે. કેમ છોટું નથી કરતો સ્પોટ બોયનું કામ? એનીવે યુ નો બેટર કે તારે શું કરવું જોઈએ. જો દિશા પોર્ટફોલિયો છે તો ના થાય, પડાવવા પડશે ને ભાઈ. તમારા જેવા તો કંઈ કેટલા જુવાનીઓ એક્ટર બનવા નીકળી પડે છે. 1000 તો આપવા જ પડશે. નથી મારી પાસે પૈસા. લાઈફમાં આપણે જ્યારે જે વસ્તુ જોઈતી હોય ને એ ત્યારે જ મળે એવું ના હોય, અને ક્યારેક સર્વાઈવ કરવા એવું કામ પણ કરવું પડે જે આપણને ના ગમે. શું કરું? જવું ચંદુની સ્કૂલે ભણાવવા? અઠવાડિયે 2 દિવસ આર્ટ ટીચરનું કામ મળે એવું છે, અને દિશા કહે છે એમાં ખોટું પણ શું છે? સર સર નહીં, ભવરભાઈ. ઠીક છે? રાઈટ ભવરભાઈ. જો આપણે બધા ફ્રેન્ડ્સ છીએ તો આપણે ફ્રેન્ડ્સની જેમ જ રહીશું, ઠીક છે? તો જે મને આવડે છે એ હું તમને શીખવાડીશ, અને તમને જે આવડે છે ને એ મને શીખવાડજો. ચલો શરૂ કરીએ. એક મિનિટ. મને ખબર છે તમારી પાસે ચિત્રકામના ઘણા બધા સાધનો છે, પણ આજે આપણે આ નહીં કરીએ. આજે આપણે કંઈક જુદું કરીએ. એક કામ કરીએ, જુદા જુદા શેપ્સની જે વસ્તુઓ હોય ને
જે તમારી પાસે હોય કે આ સ્કૂલના કમ્પાઉન્ડમાં હોય એ લઈ આવી અને કંઈક સરસ બનાવી એમાંથી. ઠીક છે? હા હા ચાલશે. હા એ બી ચાલશે. હા હા ચલો જાઓ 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 બધું જોઈએ જોઈએ જોઈએ. गोल धरती ऊपर सूरज उगे थे गोल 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 धरती ऊपर सूरज उगे थे गोल गोल ઘડિયાળનો ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ ઘડિયાળનો ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ આંખો મારી ગોળ ગોળ ને કીકી ફરે તે ગોળ ગોળ ટામેટું ને તરબૂચ ગોળ રમું દડો તે ગોળ ગોળ આંખો મારી ગોળ ગોળ ને કીકી ફરે તે ગોળ ગોળ ટામેટું ને તરબૂચ ગોળ રમું દડો તે ગોળ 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 ધરતી ઉપર સૂરજ ઉગે તે ગોળ ગોળ ઘડિયાળનો ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ ખૂણાથી બને ત્રિકોણ મારી સાથે આવે કોણ ત્રણ ખૂણાથી બને ત્રિકોણ મારી સાથે આવે કોણ ઊંચો ઊંચો પર્વત ચડવા પર્વત છે મોટો ત્રિકોણ ઊંચો ઊંચો પર્વત ચડવા પર્વત છે મોટો ત્રિકોણ માથે મોટી ટોપી પહેરું ટોપી મારી એક ત્રિકોણ દિવાળીમાં ફટાકડાની કોઠી ફૂટે તે એક ત્રિકોણ માથે મોટી ટોપી પહેરું ટોપી મારી એક ત્રિકોણ દિવાળીમાં ફટાકડાની કોઠી ફૂટે તે એક ત્રિકોણ ગોળ ગોળ ધરતી ઉપર સૂરજ ઉગે તે ગોળ ગોળ ઘડિયાળનું ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ ચોરસના છે ચાર ખૂણા બેને બેથી કરો ગુણ્યા ચોરસના છે ચાર ખૂણા બેને બેથી કરો ગુણ્યા ચાર ચમચીની હાર કરીને ખાઓ પૌવા ખૂણા ખૂણા ચાર ચમચીની હાર કરીને ખાઓ પૌવા ખૂણા ખૂણા ગોળ ગોળ ધરતી ઉપર સૂરજ ઉગે તે ગોળ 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 ધરતી ઉપર સૂરજ ઉગે તે ગોળ ગોળ ઘડિયાળનું ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ આંખો મારી ગોળ ગોળ ને કીકી ફરે તે ગોળ ગોળ ટામેટું ને તરબૂચ ગોળ રમું દડો તે ગોળ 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 ધરતી ઉપર સૂરજ ઉગે તે ગોળ ગોળ ઘડિયાળનું ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ ઘડિયાળનું ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ ઘડિયાળનું ચક્કર છે ગોળ રાતે ચાંદો ગોળ ગોળ દિશાને ફોન કરીને કહી દો આજે ચંદુની સ્કૂલમાં અમને ક્લાસ લીધો એના મને 500 રૂપિયા મળ્યા અને બીજા 500 એડવાન્સ લઈને 1000 મળી ગયા. Zoom out. हाँ हाँ यस हाँ चलो थोड़ी रोमांटिक
સૂજો છો તમે? ચલો ચલો રેડી? થોડું ગુસ્સામાં. ચીટકી નથી નીકળી જશે. ચલો ચલો રેડી? રેડી? જરા સાંભળો, હીરો જેવો પાડો ને જરા. આ બધું બહુ વિચિત્ર લાગી રહ્યું છે. અરે બોસ, જેવો દેશ તેવો વેશ. ટેન્શન ના કરો, મસ્ત ફાંકડા દેખાવ છો. અચ્છા? હા, છેલ્લો ફોટો. રેડી? બકુલભાઈ, મેં સાંભળ્યું છે કે તમે કલ્ચરને લઈને એક ફિલ્મ બનાવી રહ્યા છો. યસ સુંદરલાલજી, હું કલ્ચરને બહુ એપ્રિશિએટ કરું છું. સર આ પેલી સ્ક્રિપ્ટ. હા બોલ, શું છે? સર પેલા કેરેક્ટર રોલ માટે બિલ્લુભાઈએ મોકલ્યા છે. હા, નામ ભવરસિંહ ધનાવત. હા, આ ડાયરેક્ટર સર છે. યુ નો બકુલ સર, વેરી ટેલેન્ટેડ. આમની પાસેથી તમે ઘણું શીખશો. હેલો સર. અરે રમણ, બેઠો છે શું? જલ્દી ઊભો થા. એ ઓલ, જલ્દી કરો, બિલકુલ ટાઈમ નથી. જલ્દી, ક્વિક. ટેકિંગ ફોર કોસ્ટ્યુમ એન્ડ મેકઅપ, ક્વિક. ઓકે સર. ચલો ચલો ચલો. હા હા ચલો. દિશા, તું નહીં બોલે? સાંભળ ને. વાહ, શું મસ્ત છે નહીં? આઈ મીન મેકઅપ. ઓ ભાઈ, જરા સમજીને રહેશો તો. આ હીરોગીરી મારી સામે નહીં ચાલે હો. એક્ટિંગનો ચાન્સ બહાર મળશે. ઓ સાજન તું જા, મેકઅપ પતે એટલે કહીશ. સરે કહ્યું છે ક્વિકલી. ક્વિક. ગામડિયાઓ. દિશા, તને હેરાન કરતો તો મને કે, હમણાં સીધો કરી દઈશ. તું દિશા, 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 સોરી ને, કહી દીધું ને. અરે જલ્દી કરો ને યાર, કેટલી વાર? મૂડ્સ લગાડવાની છે. જલ્દી કરો જરા. રેડી? દિશા, દિશા, કંઈક તો બોલ. આ લોકો મને બોલાવી લેશે, પછી વાત નહીં થાય. ચંદુની સ્કૂલમાં અઠવાડિયે 2 દિવસ આર્ટ ટીચરનું કામ લઈ લીધું છે. ભાવર, ઓલ ધ બેસ્ટ. કેટલી વાર? સેટ રેડી છે? સાજન, એક્ટરને સમજાવી દે. સ્મોક મશીન આવી ગયું. સ્મોક ટેસ્ટ ઓકે છે. સર, કેમેરા રેડી છે? પેલી ચાનું શું થયું? યસ રેડી છે. ચાનું શું થયું? અરે 3 જણને ત્યાં ઉભા રાખજો. આવી ગઈ ને. સર આવે ત્યારે બતાવજે તારી હીરોગીરી. હા,
લિસન, તમે પપેટિયર છો. હા એ તો છું. પપેટિયર એટલે શું એ તો ખબર છે ને? ના, નહીં ખબર હોય. સર, કઠપુતળી વાળો. ગુડ. તારે શું કરવાનું છે સાજન તને સમજાવી દેશે. સાજન. હા સર. તૂટશે નહીં, કાચની નથી. જો ભાઈ, જો તમે કઠપુતળી વાળા છો, બરાબર છે? અને કઠપુતળી વેચવા વાળા. વેચતો નથી, ખાલી ખેલ કરું છું. એટલે હવે તમે અમને શીખવાડશો એમ ને? કેમ? અરે ભાઈ, સ્ક્રિપ્ટમાં એવું જ કરવું પડે ને. અચ્છા, સ્ક્રિપ્ટમાં લખ્યું છે. જો આનું ડોકું આમ પકડીને આમ હલાવવાનું ને આમ હલાવીને બોલવાનું. આ કઠપુતળી ચંદનના લાકડામાંથી બની છે. 10,000 રૂપિયાની છે દોસ્તો. પહેલી વાત, કઠપુતળી ચંદનના લાકડામાંથી ના બને, આંબાના લાકડામાંથી બને. હવે તું નક્કી કરીશ એમ? ડોન્ટ આર્ગ્યુ પ્લીઝ. આનું ડોકું હલાવ, જેમ કહું ને એમ કર. ચાલ ડોકું હલાવ હવે. ડોકું આમ હાથથી ના હલાવાય, દોરીથી હલાવાય. અરે જેમ કહું એમ કર ને ભાઈ. સાજન, સમજાવી દીધું? અરે સાહેબ, આ તો કશું સમજતો જ નથી. સાવ ગામડિયા જેવો લાગે છે. કંઈ આવડતું પણ નથી અને કંઈ શીખવું પણ નથી. શું કહેવા માંગો છો? કહેવા શું માંગો છો? શું? એક મિનિટ. શું પ્રોબ્લેમ છે? સર, આ ભાઈ જેમ કહે છે ને, કઠપુતળી એમ ના હાલે. જો ભાઈ, તારે એક્ટિંગ કરવી હોય તો અમે કહીએ એ પ્રમાણે કરવી પડશે. હા સર. ડાયરેક્ટર તું છે કે હું? સર તમે. હું નચાવું એ પ્રમાણે તારે નાચવું પડશે. ઓકે? અને આ કંઈ મોટો શો નથી, આ તો ખાલી વેચવા માટેની ઢીંગલીઓ છે. સર, આને ના વેચાય, આની પૂજા કરવાની હોય, અને પૂજા કરીએ ત્યારે એને જેમ નચાવ્યું એમ નાચે. ઓહો, એ ભાઈ, કોણ પકડી લાવ્યું છે આને? કંઈ આવડતું નથી. ઇઝ જસ્ટ આર્ગિંગ. અરે આને કાઢો ને બીજાને લાવો જલ્દી, ટાઈમ નથી. રાજેશ. યસ સર. પ્રોડક્શન વાળાને બોલાવો. ઓકે સર. કંઈ આવડતું નથી ને, હાલી નીકળ્યા છે એક્ટર બનવા. આ શું પપેટ નચાવવાના? સર સાંભળો, ગામડિયો. विचित्र ऐसा भेस बनाया, नखरा खूब दिखाया. विचित्र ऐसा भेस बनाया, नखरा खूब दिखाया. सबको सच्ची बात बताने बताने बताने, सबको सच्ची बात बताने आज रंग लाया. ता थैया थैया ता थई थई. रंग बिरंगी कपड़े पहने, सर पे टोप लगाया. रंग बिरंगी कपड़े पहने, सर पे टोप लगाया. ना समझे पुतली कला को ऐसा ऐसा, ना समझे पुतली कला को ऐसा, कौन जनावर आया? बोलो थैया थैया ता थई थई. वाचक, लेखक, कवि, अभिनेता, चित्रशिल्प और संगीत वेत्ता, भाषाविद, बोली का चाहक, वो नर पुतली कला का वाहक. कहे कठपुतड़ी मारी चिंता करो न नाहक. मारी रक्षा एने माथे, डोर मारी छे जेने हाथे. हाथ हसे छे, हाथ रड़े छे. हाथ हसे छे, हाथ रड़े छे, हाथ कूदे छे, हाथ गाय छे, नाचे एनो हाथ. आंगळीओनो जादू एमां कठपुतळीनो साथ. मारुं स्मित छलकाતું એના મુખથી કરું છું વાત. આંગળીઓનો જાદુ એમાં કઠપુતળીનો સાથ. લે ટમટમાતા તારા પણ એને જોવાનો લાભ. લે ટમટમાતા
મળવાનો લાભ કઠપુતળી અમારા સાથે ગુજરે આખું આબ ઢોલ બિપાડીને કઠપુતળીનું છે વિશ્વ અપાર ઢોલ બિપાડીને કઠપુતળીનું છે વિશ્વ અપાર કઠપુતળી તો શિલ્પ હવામાં નાચે અપરંપાર નાચે અપરંપાર નાચે અપરંપાર નાચે અપરંપાર નાચે અપરંપાર જો કઠપુતળી નચાવી હોય ને તો આમ નચાવાય ભવર ભવર શું કહું ભવર યુ આર ફેબ્યુલસ યુ આર ગ્રેટ આઈ મીન યુ આર ધ બેસ્ટ મને નહોતી ખબર તું આટલો સરસ પપેટિયર છું બધા તો દંગ જ રહી ગયા અને પેલો સાજન્યો એને તો મોઢું જ ફાટી ગયું આઈ ટેલ યુ ભવર તારે તો આ જ કરવું જોઈએ તું તારી આ ટેલેન્ટથી આખું જગ જીતી જઈશ ભવર એક શો તો તારે મારી માટે સ્પેશિયલ કરવો જ પડશે કેમ નહીં Oh, Babar, I love you. આજે તું છે મારી સાથે ચમકે તારો બી મારે માથે કઈ જુદી છે વાત સાથી છોડના મારો હાથ Oh baby love you I love you I love you every day I love you I love you I love you every way કઈ જુદી છે વાત ધરતી પડે આભ પડે એક થઈ ગયા આજે પણ બે કઈ જુદી છે વાત સાથી છોડના મારો હાથ Oh baby love you I love you I love you every day Oh I love you I love you I love you every way
એ ચેતન એક મસ્ત વસ્તુ બતાવ યાર. વાવ યાર, રેસ્ટોરન્ટમાં પપેટ શો જોયો તો પણ આવો તો પહેલી વાર જોયો. એક કામ કર, મને સેન્ડ કર, હું નેટ પર અપલોડ કરું. યાર આ તો કોઈ રિયાલિટી શો જેવું લાગે છે. યાર માણસમાં દમ છે. સખત નોલેજેબલ લાગ્યો. હી ન્યુ સો મચ અબાઉટ પપેટ. સમથિંગ ટોટલી ડિફરન્ટ એન્ડ હેપનિંગ. ધ ડાયરેક્ટરની તો છુટ્ટી કરી દીધી. એ મને વોટ્સઅપ કરને, મારી સિસને મોકલું. હા હવે મોકલું. Arun, look, what a wonderful dance, yaar. Yaar, forward it to me. I send it to a dance teacher. What if he can choreograph it for us? તા થે થે તા આ થે મમ્મી થે આ વિડિયો જો પપ્પાએ આપ્યો. બહુ સરસ છે. અરે હા, બહુ સરસ છે. આવા લોકોને ચાન્સ તો મળવો જ જોઈએ. This boy Bhavar has taught us that it is not the lack of resources of time, money, or the family that you come from that make us great. Rather, it is our resourcefulness. અરે વિહિતા, આહાન, આજો આ શું છે? અરે કેટલું સરસ છે. કોઈ ટીવી શો છે? ના ના, લાઈવ વિડિયો છે. કોઈ પપેટિયર છે. વાવ. આ વિડિયો વાયરલ થયો છે, એ જોયો? આ છોકરો કેટલો સરસ ડાન્સ કરે છે. મેનેજમેન્ટમાં અમે વર્ષો પહેલા ક્રિએટિવિટીનો સબ્જેક્ટ ભણ્યા હતા, પણ આ છોકરાએ તો ક્રિએટિવિટીમાં મેદાન મારી દીધું. વાહ, આવા જુવાનીઓની જરૂર છે આપણા દેશને. તો હા હા નેતાજી, તમે કોઈ સાચું જ હોય ને. ભાઈ બંધ કર ને, બંધ કર. હાથ હસે છે, હાથ રડે છે, હાથ કૂદે છે, હાથ ગાય છે, નાચે એનો હાથ. આંગળીઓનો જાદુ, એમાં કઠપુતળીનો સાથ. મારું સ્મિત છલકાતું, એના મુખથી કરું શું વાત. આંગળીઓનો જાદુ, એમાં કઠપુતળીનો સાથ. લે ટમટમાતા તારા પણ એને જોવાનો લાભ. લે ટમટમાતા તારા પણ એને જોવાનો લાભ. સર, આપણી ફિલ્મ માટે આ છોકરાને કોન્ટેક્ટ તો કરો. હા સર. ઢોલ પીપાડીને કઠપુતળીનું છે વિશ્વ અપાર. ઢોલ પીપાડીને કઠપુતળીનું. હમણાં આપણે જે ફેબ્યુલસ વિડિયો જોયો એને ઇન્ટરનેટ ઉપર માત્ર 3 દિવસમાં 1.5 લાખ જેટલા વ્યૂઝ મળ્યા છે. આ સુંદર ડાન્સર છે ભવર સિંહ ધનાવત, જે એક પપેટિયર છે અને અમદાવાદમાં એક્ટિંગમાં પોતાનું નસીબ અજમાવવા આવ્યો છે. એ નાજી કાકા, તો ભવર છે, મારો ફ્રેન્ડ ભવર. અરે આ વિડિયો તો મારી પાસે પણ છે. બતાવ. આ જુઓ. વાવ, મને આપને. હા, બ્લૂટૂથ ચાલુ કરો. આપું. આવ્યું? હા, થેન્ક યુ. લખી કાઢજો. એ છોટુ સાંભળ. તા થૈયા થૈયા તા થઈ પ્રસ્તુત છે એક ક્રિએટિવ નવો ચહેરો, જેને હવે આખું અમદાવાદ ઓળખે છે. કોની વાત કરે છે? એક મારા મિત્રની. કયો મિત્ર? જેનો ડાન્સ અમદાવાદમાં 3 દિવસમાં 1.5 લાખ લોકોએ જોયો. કેટલા? 1.5 લાખ? એ મને પણ બતાવ ને, કોણ છે? પાર્ટી આપે તો બતાવ. એમાં હું કેમ પાર્ટી આપું? કારણ કે એ તું છે. તા થૈયા થૈયા તા થઈ. એ આ તો હું છું. અરે આ વિડિયો ટીવી પર, ઇન્ટરનેટ પર, ફેસબુક પર, વોટ્સએપ પર બધામાં પોપ્યુલર થઈ ગયો છે. પણ કેવી રીતે? હવે મારી નોકરી છોડી દઈશ, તું મોટો હીરો થઈ જઈશ. હવે પેલા ટીનુડાનું નહીં સાંભળવું પડે. શું બોલી રહ્યો છે? તારો પીએ થઈશ ને. શું વાત કરી રહ્યો છે? આટલામાં થોડી ના કોઈ ચાન્સ આપતું હોય. અરે આ વિડિયો જો, વિડિયો. હા, જોયું. ઉપાડ ઉપાડ, તારો જ ફેન હશે. હેલો. હેલો, ભંવરસિંહ બોલો? હા, હાજી બોલો. હું પ્રસિદ્ધ ફિલ્મ મેકર મોહનભાઈ ગણાત્રાની ઓફિસમાંથી બોલું છું. હા બોલો. અમારા સર તમને એમની નેક્સ્ટ ફિલ્મમાં લીડ રોલમાં લેવા માંગે છે, તો તમે આવતીકાલે અહીં ઓફિસમાં મળવા આવી શકો? હા ચોક્કસ. કેટલા વાગે આવું? 11 વાગે. 11 વાગે? ઠીક છે, પાક્કું આવી જઈશ. ઓકે. થેન્ક યુ.
તા થૈયા થૈયા તા થઈ. અરે જલ્દી કરે, કોણ હતું? અરે શું કેને તારું સપનું સાચું થઈ ગયું. ટીનુડાનું પેકઅપ? હવે ના, હવે હું હીરો થવાનો છું, હીરો. કાલે મળવા જાઉં છું લીડ રોલ માટે. લીડ રોલ? શું વાત કરે છે? કાલે પાર્ટી તારી મીટિંગ પછી. તા થૈયા થૈયા તા થઈ. તમે એક્ટિંગ પણ કરો છો? હા સર. અને અમે બ્લોકબસ્ટર ફિલ્મો બનાવીએ છીએ, નવા એક્ટર્સને ચાન્સ આપીએ છીએ તમારા જેવા. થેન્ક યુ સર. તમારામાં બીજી કોઈ ટેલેન્ટ ભલે ન હોય, લુક સારો છે. હા, થેન્ક યુ. તમે લીડ રોલ કરી શકશો? સર, એ તો મારું સપનું છે. તો તમારું સપનું સાકાર થયું. 1 લાખ રૂપિયા કેશ, સાઇનિંગ અમાઉન્ટ. અને કોન્ટ્રાક્ટ પણ સાઇન કરવાનો છે. શું કોન્ટ્રાક્ટ? આ જનરલ કોન્ટ્રાક્ટ છે, બધા પાસે અમે આ જ સાઇન કરાવીએ છીએ. હા પણ અહીંયા પ્લીઝ. થેન્ક યુ. સર, મારે ખાલી એટલું જાણવું છે કે આપણે ફિલ્મનું શૂટિંગ ક્યારથી શરૂ કરશું અને એની કોઈ સ્ક્રિપ્ટ? લગભગ 20 દિવસમાં શરૂ થઈ જશે. તે 1 મહિનો ચાલશે. એટલે 2 મહિનામાં ફિલ્મનું કામ પતી જાય? એ તો હું તમને ફોન ઉપર અપડેટ કરતો રહીશ ને. ભલે. ઠીક છે સર, તો હું જાઉં. પૈસા થેન્ક યુ સર. આવજો. બાય. ભવર, હવે તો મમ્મી પણ તારાથી પૂરી ઇમ્પ્રેસ થઈ ગઈ છે. તેને પણ પટાવી લીધી. મારો ભવર તો કોઈને પણ ઇમ્પ્રેસ કરી શકે છે. તો તું સાચવીને રહેજે. અરે હા હા હા, હાઉ ફની. હા બિલ્લુભાઈ, બોલો. એટલે? અરે પણ બિલ્લુભાઈ, મારી ફિલ્મ એનું? અચ્છા, મને થોડો સમય આપશો વિચારવાનો? હા ઠીક છે. હા ભલે, હું તમને ફોન કરું. ઠીક છે. અરે હવે ફાડ તો ખરો, શું થયું? પહેલા બિલ્લુભાઈનો ફોન આવ્યો હતો. ગુજરાત ગૌરવ મેગેઝિનના જે ચીફ એડિટર છે ને, સુંદરલાલ કવિ, એમના કલ્ચરલ પ્રોગ્રામમાં મારો પપેટ શો રાખવા માંગે છે. તો એમાં આટલો દુઃખી શું થાય છે? કાલથી ટીનુડિયાની નોકરી છોડીને પીએ તારો. એટલું સહેલું નથી યાર. મને નથી લાગતું તારી માટે અઘરું હોય. હા, ક્યારે છે? 3 મહિના પછી, 13મી ઓક્ટોબરે. તો સારું ને, એ વખતે તારું શૂટિંગ પણ પતી ગયું હશે. છોટું પણ આ બધું. હા ના, શું કરે છે? તે આમ પણ મને પ્રોમિસ કરેલું કે મારી માટે એક સ્પેશિયલ શો કરીશ. યાર તમે લોકો સમજતા કેમ નથી? બાપુ વિના કેવી રીતે થશે આ બધું? તો બાપુને બોલાવી લે. કયા મોડે?
પેરેન્ટ્સને એવું ના હોય. એ ખુશી ખુશી આવશે ભવન. ના દિશા, આવ્યો છું તો જાતે જ ઊભો થઈશ. જો ભવન, આ વાત તારી તદ્દન સાચી, પણ અહીંયા તારી આટલી સખત ટીમ તૈયાર છે. કઈ ટીમ? અરે દિશા તારી કઠપુતળીની મેકઅપ આર્ટિસ્ટ અને હું તારો પીએ. અને મમ્મી કોસ્ટ્યુમ સીવવામાં હેલ્પ કરશે. હા. હું પણ અત્યારે આટલું બરોબર છે, પણ એ તો જોઈએ ત્યાં થાય છે કે નહીં. અરે મને પણ મદદ કરવા દો ને યાર. તમે બંને શું ટાઈમ પાસ કરી રહ્યા છો? મને કઈ કામ નથી. I'm proud of you, my son. થેન્ક યુ સો મચ. આ સ્ક્રિપ્ટ હા સારું સારું ખબર છે ભાઈ. સર જરા મારી
હા શૂટિંગની ડેટ્સ આવી? એક અઠવાડિયામાં જણાવીશ. ગણપતિ એક અઠવાડિયું કે કીધું ભાઈ, એક અઠવાડિયામાં કહી દે. વાત ચાલે છે. કીધું ને. હા સારું સારું થઈ જશે. ચાલ. તો રૂપસિંહજી, તમે આ કામ નહીં કરો? જીવનની જડીબૂટી જે છે કે તમે ગમતું કામ કરો. ગમતું કામ શરીરમાં પ્રાણવાયુનું કામ કરે છે. જીવીએ તો બધા જ છીએ, પણ ગમતું કામ આપણને જીવતા રાખે છે. हेलो हेलो, कौन है? छोरा તારો ભરમે લીલાવતી. ના એ આપણને યાદ કરે છે, ના આપણે એને યાદ કરવાની કોઈ જરૂર. ફોન કરીને આવું. અત્યાર સુધી શૂટિંગ પતી જવાનું હતું અને હજી શરૂ પણ નથી થયું.
કીધું છું પછી ફોન કરો. સર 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 ફોન ના કાપતા. હા બોલ. સર સર મારે બસ એટલું જાણવું છે કે આપણી શૂટિંગની ડેટ્સ આવી કે નહીં? 13 ઓક્ટોબર. 13મી? સર એ દિવસે તો મારું પપેટ શો છે. મને પૂછીને લીધું તો? ના. પપેટ જરૂરી છે કે ફિલ્મ? સર પણ આપણું શૂટિંગ એના પહેલા પતી જવાનું હતું. ઓ તો ફિલ્મની ડેટ તું નક્કી કરે કે હું? હા? તારા જેવાને પૈસા આપ્યા એ જ ભૂલ કરી. ના ના સર એમ નથી કહેતો. મેં તને ફિલ્મ જ નથી કરી. હા હા ફિલ્મ ચાલ રાખ ફોન. હેલો સર જ્યુસ. મને એમ થાય છે હું કાલે જ એમને મળ્યો. એ ઠીક રહેશે. છોટું આલે. ઓ શ્યોર. અરે સર આટલા મોટા સ્ટાર થઈને ઊભા છો? હા જ્યુસ પીઓ ને. જ્યુસ ના સર. હા બધી ચોકલેટ એકલા જ ખાઈ જશો? હા મારી પાસે ચડ્ડીમાં આવેલો પેન્ટ પહેરતો થઈ ગયો તો મારાથી મોટો થઈ ગયો. હા મારી સામે ઊભો રહે છે. હું પેન્ટ પહેરાવી શકું છું તો ચડ્ડી પણ ઉતારી શકું છું. સમજ્યો? લે ને જ્યુસ પી લે. હા તારે પણ જ્યુસ પીવો છે? મારી સામે ઇન્ડસ્ટ્રીમાં ઊભા રહેવાની કોઈની પણ તાકાત નથી. તો તું કયો ખેતનો મૂળો છે? Take care of yourself. અરે ભમરસી તો ચખ મારીને આવશે. આવા ગમડિયાને આટલો મોટો રોલ કોણ આપવાનો? હા સર અને એ બહાને આપણને એના નામે સબસિડી પણ મળી જશે. ચાલો હમણાં ટીવી પર ઘણો ચગ્યો છે. બાકી કટપુતલી હલાવવામાં બીજું શું તાટ્યું છે? આપણને ના પાડે ને તો આની કેરિયરની બાટ. અરે સર ના પાડશે તો પછી આ કોન્ટ્રાક્ટ કેન્સલ કરવાના પૈસા કોણ આપશે? એનો બાપ. ભિખારી સાલો એ નહીં આપે તો એના બાપને વેચી કાઢીશ. તારી તો સાલા તું મારા બાપુને વેચવાનો છે? તું મારા બાપુને છોડ નીકળ. નથી કરવી તારી ફિલ્મ મારે નથી કરવી. હમણાં ને હમણાં કોન્ટ્રાક્ટ કેન્સલ કર. હમણાં ને હમણાં. એ જો આ વાજા કોન્ટ્રાક્ટ પાડવાથી કેન્સલ નથી થતો. 1,20,000 ઇન્ટરેસ્ટ સાથે આપવા પડશે. હટ. હવે હું જોઉં છું કેમનો પપેટ શો કરે છે તું. થાય કરી લે. એ ગામડિયો સાલો. સર હવે એક કામ કરો તમે પાટાપિંડી કરીને હોસ્પિટલમાં દાખલ થઈ જાઓ. હું જ્યાં સુધી કહીશ નહીં ઉઠશો નહીં. પોલીસને કહી દઈશ કે ભવરે ગુસ્સામાં તમને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. સમજ્યા? હવે જાઓ. ક્યાં ચાલ્યા? હોસ્પિટલ. બહુ સારું જાઓ પાટાપિંડી કરીને ખાટલા પર પડી જાઓ. એક બ્લોકબસ્ટર ફિલ્મના પ્રોડ્યુસરનો કોલર પકડે છે ગામડિયો. બધી હિરોઈનો શું કહેશે? સમજે શું પોતાની જાતને. શું થયું? અરે શું થવાનું હતું? અરે લુચ્ચાઈની કોઈ હદ હોય કે નહીં? એની ફિલ્મ સબસિડી માટે તો બનાવી છે પણ મારો ખાલી ઉપયોગ કરવો છે. અને જો મારે કોન્ટ્રાક્ટ કેન્સલ કરવો હોય તો મારે 1,20,000 રૂપિયા આપવા પડશે. અરે મારે છે ને આપવાના, મારે લેવાના એની પાસેથી જે કર્યું છે ને પછી. અને મારા બાપુને વેચવાની વાત કરે છે. મારા બાપુને. પવરસિંહ ધનાવત. અરે શું છે? હા બોલો.
ગોપાલ, શ્યામ, ઉઠાવો આને, નાખો ગાડીમાં. જી સાહેબ. આણે મોહનભાઈ ગણાત્રાના પીએ પ્રફુલભાઈને ખૂબ માર માર્યો છે અને એના કોન્ટ્રાક્ટ પેપર્સ પણ ફાડી નાખ્યા છે અને પૈસા પણ પાછા નથી આપ્યા. ચલો ચલો ઉઠાવો આને. ખોટી વાત છે, આવું કઈ નથી થયું. અરે પણ મારી વાત. હા હા તું જ ભવર. અરે સાંભળો, અરે છોડો આને. એ કેવું હોય ને પોલીસ ચોકી આવીને કહેજે. અરે એક મિનિટ ઉભા રહો યાર. શું છે? હું ભવરસિંહ ધનાવત છું. તો પહેલા કેવું જોઈએ ને. સાંભળો ત્યારે ને. તો એને છોડો ને આને પકડો. ઉઠો ગાડીમાં. ચાલ જીપલા બેસ કહું છું. બેસ. અરે ભવર, અરે ભવર, અરે અરે ચૂપ ચૂપ. હેલો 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 દિશા, ભવરસિંહ પોલીસને લઈ ગઈ. અરે અરે પોલીસ ભવરસિંહને લઈ ગઈ. હેલો. ક્યારનો કહું છું, મારી વાત સાંભળો તમે. સર મારી વાત સાંભળો. ચૂપ બેસ. જોઉં તમને. હલો. હા હા સારું સારું થઈ જશે. સાહેબ, મારો છોકરો તમારો બહુ મોટો ફેન છે. તમારા પ્રોગ્રામમાં આવવા માટે પણ બહુ જીદ કરતો હતો, પણ ઉપરથી બહુ પ્રેશર છે કે તમને પ્રોગ્રામ સુધી ન છોડવા. સોરી સાહેબ. તદ્દન છૂટો આરોપ છે. અને પ્રોગ્રામ તો થશે જ. બાપુ બાપુ આ જુઓ ભવરભાઈ. હું બવરભાઈ. શું થયું? બવરસિંહ ધનાવત આજની યુવા પેઢીનો ક્રિએટિવ હીરો ને કઠપુતળીનો બાદશાહ જેલમાં. કઠપુતળીના ખેલ માટે એક્ટિંગને ઠોકર. લીલાવતી, સુનિલા બાપુ, મારે અમદાવાદ જવું હોય. છોરો કઈ મુસીબતમાં લાગે. સુગની તું જા, કરસન કાકા પાસેથી છોટુનો નંબર લઈ આય. છોરાને હું જ્યું કે અમદાવાદ ગયો. લીલાવતી, તે ના સાંભળ્યું? જો આપણો છોરો એક્ટિંગ નહીં કઠપુતળીનો ખેલ કરે છે. જો ગુડ જોબ, થેન્ક યુ. આ આરામી પ્રોગ્રામમાં ના પહોંચવો જોઈએ. એની બધી જ હીરોગીરી જેલમાં જ સાફ થઈ જવી જોઈએ. તમે ટેન્શન ના કરો સર, આપણે અહીંના રાજા છીએ અને આ કેસ બન્યો છે કે નહીં કોને ખબર છે. આ તમે અમને સાચો ને અમે તમને. કઠપુતળી વાળો સાલો. થેન્ક યુ. ભવરસિંહ ધનાવત જેમના પ્રોગ્રામના પોસ્ટર્સ આખા અમદાવાદ શહેરમાં લાગેલા છે, તેમને જેલમાંથી છોડાવવા માટે સુંદરલાલ કવિ પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, હું રૂપિયા લઈને આવ્યો છું ભવરસિંહને છોડાવવા માટે. મામલો પૈસાનો નથી, એના પર એટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ છે. એની તો બેલ પણ નહીં થાય, નહીં છોડાય સાહેબ. બીજી બાજુ ભવરસિંહ ધનાવત સાંજ સુધી જેલમાંથી છૂટી જશે એવી આશાથી એમનું મોટું ફેન ગ્રુપ ઓડિટોરિયમ તરફ જઈ રહ્યું છે. શો શરૂ થવાને માત્ર થોડો જ સમય બાકી છે.
શું ભવર જેલમાંથી કંઈક કરી શકશે? શું કરું? બાપુને બોલાવી લઉં. એમને કહી દઈશ પ્રોગ્રામ કરી દે. કડા ખાતર તો માની જ જશે. 3 વાગી ગયા છે, પહોંચી બી જશે. બોલાવવા જ પડશે, કોઈ છૂટકો જ નથી યાર. આમે એક્ટિંગનો ચાન્સ તો ગયો જ છે. જો પ્રોગ્રામ પણ ના થયો ને તો પેલા મોહન ગણાત્રાને પૈસા ક્યાંથી આપીશ? 1,20,000. બોલાવો તો કેવી રીતે બોલાવો? સર સર પૂછું. 1 મિનિટ. ઠીક. બાથરૂમ કરીને આવું છું. ત્યાં પણ જોડે આવીશ? ગોપાલ, તારે બીડી પીવા જવું હોય તો જઈ આવ. હું અહીંયા સંભાળી લઈશ. જલ્દી. બાપુ, ભગવાન લાગી છે ફોન. आपके द्वारा डायल किया गया नंबर पहुंच के बाहर है. कृपया थोड़ी देर बाद डायल करें. पाएं RC 347. છોડતા જ નથી એને. પોણા ભાગનું ઓડિયન્સ ભવરસિંહને જોવા આવ્યું છે. હું એનાઉન્સ કરી દઉં છું કે ભવરસિંહનું ગ્રુપ પરફોર્મ નહીં કરે. પણ સુંદર, તમે આવશો મારી સાથે? મારે ક્ષોભ સાથે જણાવવું પડે છે કે આપને વચન આપ્યું હતું કે ભંવરસિંહને અમે લઈને આવીશું, છતાં જેલમાંથી અમે છોડાવી નથી શક્યા. મને એમ તો છોડાવી લાવ્યા હશે. અરે ભવર ક્યાં છે? ભવરને બોલાવો. અરે પણ સાંભળો સાંભળો સાંભળો. કેટલીક વાતો અમારા હાથમાં નથી હોતી. જેલ પ્રશાસન ભંવરસિંહને છોડવાની ના પાડે છે. હા, આપણી વચ્ચે ઉપસ્થિત નેતાજી છે, તો જો એ કંઈ કરી શકે તો મિત્રો, હું નેતા છું, પણ હું પણ તમારી જેમ ભંવરસિંહની કળાનો મોટો ફેન છું. વાહ, શું પરફોર્મ કરે છે! હું કાયદો તો ના તોડી શકું, માટે ભંવરસિંહને અહીંયા ના લાવી શકું, પણ આપણે તો ત્યાં જઈ શકીએ ને. ચાલો. We must capture this.
શું છે આ બધું? આજે જવા દો સાહેબ, જો 500 લોકો છે મારી સાથે, આજે દૂર રહો. ક્યાં જવું છે? જવા દે ગોપાલા બધાને. આપણે ભવરભાઈનો સાથ આપીશું. ચલો બધા. આ પેલો મોહન કરા દે. શું યાદ કરવાનું છે? બધો સામાન આવી ગયો છે. શું વાત કરે છે? એક મિનિટ, પેલો મોહન ગણાત્રા ક્યાં ગયો? એ પેલો છટકી ગયો. અરે પકડો. અરે મને નહીં, એમને. शिल्प और संगीत वेता भाषाविद बोली का चाहक भंवरभाई पुतली कला का वाहक। તારા વિશે છાપામાં વાંચ્યું નહીં. પણ બાપુ, બધું ખલાસ થઈ ગયું છે. પણ ભરભાઈ, આપણી પાસે આ પણ છે. ચંદુ, આપણી સ્કૂલની સેના ક્યાં છે? બાર. અહીંયા? હા. એક કામ કરીશ, બધાને બોલાવી લાવો. ઓકે. ચા. થઈ જશે બાપુ, થઈ જશે.
ચાલુ થઈ ઓડિટોરિયમમાંથી લાઈટો લેતા આવે તું જો ફટાફટ લાઈટો લગાડી દઈએ છીએ છે ને કોઈ કહી શકશે કે આપણે આ આજુબાજુની વસ્તુઓ અને બાપુની પાઘડીમાંથી બનાવ્યું છે નાના ભર ભાઈ આ તો કોઈ ના કહી શકે તો ભાવ મિત્રો સૌ પ્રથમ તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે ભંવરને છોડાવવામાં આપ સૌનો સાથ મળ્યો ઓડિટોરિયમથી જેલ અને જેલથી અહીંયા સુધી એને લાવવામાં આપ સૌએ તકલીફ લીધી છે નેતાજી હરીશભાઈ શું કહું અરે આપણા જેવા યુવા નેતા માટે તો મને હંમેશા માન હતું પણ આજે એનું કદ બમણું થઈ ગયું છે તો આપની સમક્ષ રજૂ કરું છું આપના લાડીલા ભંવરસિંહ ધનાવતને ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે તાળી બે હાથે સૌ સાથે ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે બદલતી આ કિસ્મતનો તારો ચમક્યો માથે જો ટમટમ્યો છે રાતે આ રાતે ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે દિલની યાર સાથે વાતો થઈ છે આજે કઠપુતળી નાચે છે આજે સૌને કાજે ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે એ ભમતી ભમતી આવી પાછી મારી સંગાથે સંતા કુકડી રમતા રમતા શોધ્યો મુજને આજે એણે આજે ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે બદલતી આ કિસ્મતનો તારો ચમક્યો માથે જો ટમટમ્યો છે રાતે ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે ખુશી મારે તાળી બે હાથે સૌ સાથે ખુશી મારે તાળી બે હાથે સૌ
કાલ્પનિક છે પણ હકીકતથી પર નથી. ભંવર અને એની કળાને માન મળ્યું, સન્માન મળ્યું અને દેશ વિદેશમાં જુદી જુદી રીતે કઠપૂતળીની કળાને એણે સમય અને સંજોગો પ્રમાણે રચનાત્મક રીતે આગળ કરી. આપણા દેશમાં આવી ઘણી ઘણી કળા છે અને એની મુસાફરી કાયમ ચાલતી રહે એ જ આશા છે. માતાજીની રેલગાડી, માતાજીની રેલગાડી, માતાજીની રેલગાડી, માતાજીની રેલગાડી. બેઠા એમાં બાર મોરલા, કહું કે મોરલિયા, રાધા રાણીને સંગ ઉડ્યા છોડી ઘરના ટોળલા. માતાજીની રેલગાડી, માતાજીની રેલગાડી. માતાજીનો મોરલો સોને મઢેલ છે, રૂપે મઢેલી એની ઢેર. ઘમકે ઘુઘરિયા માતાજીના મહેલમાં, એન્જિન મચાવે હેર. માતાજીનો મોરલો સોને મઢેલ છે, રૂપે મઢેલી એની ઢેર. ઘમકે ઘુઘરિયા માતાજીના મહેલમાં, એન્જિન મચાવે હેર. માતાજીની રેલગાડી, માતાજીની રેલગાડી. ચાંદા સૂરજની વેણી ગુંદી છે માથે, તારલાની કાનોમાં સેર. વાદળાની હારમાંથી નીકળે મારીનો રથ, કોચે મંજીરાની લહેર. ચાંદા સૂરજની વેણી ગુંદી છે માથે, તારલાની કાનોમાં સેર. વાદળાની હારમાંથી નીકળે મારીનો રથ, કોચે મંજીરાની લહેર. માતાજીની રેલગાડી, માતાજી